હેલો ફ્રેન્ડ્સ, આજે 12 ઓક્ટોબર એટલે વર્લ્ડ આર્થરાઇટિસ ડે. તો આ વર્લ્ડ આર્થરાઇટિસ ડે એ શેના માટે મનાવવામાં આવે છે કે પબ્લિકમાં એનું અવેરનેસ આવે. તો આર્થરાઇટિસ ના થાય તો એના માટે અમુક ટિપ્સ હોય છે. સો એઝ અ ડૉક્ટર હાર્દિક પટેલ ફિઝિયોથેરાપિસ્ટ આઈ વુડ લાઇક ટુ સજેસ્ટ યુ. ફર્સ્ટ ટિપ છે એ ડાયટ છે. તો તમારું ડાયટ હંમેશા એવું રાખો જેમાં ફાઇબર, પ્રોટીન અને કેલ્શિયમનું પ્રમાણ વધારે હોય અને તમારું શરીરનું વજન વધે નહીં એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને બીજી ટિપ્સ છે એક્સરસાઇઝ. તો તમારે રેગ્યુલરલી 30 મિનિટ્સ ટુ 45 મિનિટ્સ રેગ્યુલરલી તમે એક્સરસાઇઝ કરો તો તમે આર્થરાઇટિસનું જે થવાની શક્યતા છે એ ઘણી ખરી તમે ઓછી કરી શકો છો. થેન્ક યુ.